बीमार हतो त्यारे शरीर ने खूब साचव्यू, पछी पाछो भूली गयो। काम मां एटलो बिजी थयो के खावा पीवानुं ध्यान ज ना रह्युं। सॉरी दोस्त, फरी आवुं नहीं थाय। एक्चुअली ताल थी वार सुधी नी जर्नी मां छे ने घणुं बधुं समझाई गयुं। व्हाट इज हेल्थ? हेल्थ शुं छे? એટલે તમને ડોક્ટર પાસેથી મળે છે એ હેલ્થ છે, કે તમે મેડિકલ સ્ટોરમાં ખરીદો છો એ હેલ્થ છે, કે પછી મેડિકલ રિપોર્ટ્સમાં આવે એ હેલ્થ છે? મને લાગે છે કે તમે ટુ વ્હીલર લઈને નીકળો ને અને બાપા પરાણે હેલ્મેટ પહેરાવે તો એ હેલ્થ છે। વાઇફ તમારું પેટ જોઈને કહે કે પ્રેગ્નન્ટ લાગો છો, અને નેક્સ્ટ ડે આળસ ખંખેરીને વહેલા સવારે સૂર્યને પકડવા દોડો તો એ હેલ્થ છે। સિગરેટ બીડીના પેકેટ ઉપર વોર્નિંગ વાંચી ને શરીરનું ધ્યાન થાય અને એ જ ક્ષણે તમે એને છોડી દો તો એ હેલ્થ છે। બાપાએ ઘરમાંથી કાઢી મૂક્યો હોય કે ગર્લફ્રેન્ડે દિલમાંથી, બોસે ખખડાવ્યા હોય કે પછી એક્ઝામની એટીકેટી હોય, જે કંઈ બી હોય, ગુસ્સો નારાજગી દુઃખ બધું સાઈડમાં મૂકી અને જમવાની થાળી જ્યારે સામે આવે ને ત્યારે એને જોઈને એક મસ્ત સ્માઈલ આપો તો એ પણ હેલ્થ જ છે। તેલનો ભાવ મોંઘો લાગતો હોય પણ ફેમિલી મેમ્બર સાજો થાય એની માટે માતાજીને શ્રદ્ધાપૂર્વક ચોખા ઘીના લાડુ માનો, ઉપવાસ કરો તો એને પણ હેલ્થ જ કહેવાય। શું માં, આ વખતે કયા માતાજીની માનતા માની દી? ભાઈ ડિફોલ્ટ માઓ બધી આવી જ હોય છે। પ્રેમમાં સામેવાળાનું ધ્યાન રાખો એ તો નોર્મલ જ છે, પણ સામેવાળા માટે પોતાનું ધ્યાન રાખો એ હેલ્થ છે। તમે કોઈને અનકન્ડિશનલી માફ કરી દો તેના માટે નહીં પણ તમારા સારા માટે, ધેટ ઇઝ હેલ્થ। તમે માંદા પડ્યા હો તો રોતડા રોયા વગર કોઈ પણ રોગ તમારાથી મોટો નથી એ એક્સેપ્ટ કરો ને, હેલ્થ છે। એક બાળક જેવો ઘરડો ડોક્ટર હાથ ઉપર કરી લે તો એ રોગ સામે લડી પ્રયત્ન કરી અને એમાંથી બહાર નીકળે ને તો એ હેલ્થ છે। આપણું અસ્તિત્વ આ પૃથ્વી પર છે એ જ ઇનફ છે, એ એક્સપિરિયન્સ હેલ્થ છે। શાક માર્કેટની ભીડ પસંદ ના હોય એટલે સોસાયટીના નાકા પરથી મોંઘા ભાવે શાકભાજી ખરીદનારા જ્યારે હોસ્પિટલની લાઈનમાં બેસી રહે છે, હેલ્થ છે। દોસ્તો ગજની બન્યા વગર જો તમે તમારી મેડિસિન્સ રાઈટ ટાઈમ ઉપર લો છો ને તો એ હેલ્થ છે। કોઈ જોક્સ વગર, કોઈ મ્યુઝિક વગર, કોઈ કારણ વગર જો તમે બધા 24/7 હેપી રહી શકો ને એ જ છે હેલ્થ। હોસ્ટેલમાં રહેનારા છોકરાને માં ફોન ઉપર કહે કે બેટા બહારનું ના ખાતો હા, તો એ જે માની ચિંતા છે ને એ જ હેલ્થ છે। ડોક્ટર અવસ્થી, આઈ હેવ નથિંગ અગેન્સ્ટ યુ ઓર મેડિકલ સાયન્સ, તમારા વગર તો ના જ ચાલે સર, ફૂલ રિસ્પેક્ટ ટુ યુ, પણ સર આપણે બધા એ તો એક્સેપ્ટ કરવું જ પડશે કે ખાલી ગોળીઓ અને ઇન્જેક્શનથી હેલ્થ નથી મળતી। ચલો હવે ઘરે ચલો, નહીં તો અહીંયા આ લોકો નર્સિંગને રૂમ ચાર્જના બિલ ફાડશે તો લોચા પડશે। અરે હસમુખભાઈ, હા લોકો આપણા શોમાં આવતા થઈ ગયા છે, અને હશે પણ છે, ક્યા વાત હે। અચ્છા દોસ્તો, એક છેલ્લી વાત મારે કહેવી છે। આઈ થિંક પ્રકૃતિ એટલે યુનિવર્સ આપણા બધા જ પ્રોબ્લેમના સોલ્યુશન આપવા માટે રેડી હોય છે, ફક્ત જરૂર છે પાર્થને ધનુષ ઉઠવવાની।